नमस्कार विद्यार्थी मित्रों, आगळना भागमां तमे विद्युत प्रवाह सुधी भणी गया। हवे एना पछीनो मुद्दो लईए तो एना पछीनो मुद्दो आ मुजब छे, विद्युत स्थितिमान अने विद्युत स्थितिमाननो तफावत। तो प्रथम विद्युत स्थितिमान विषे समझीए। तो विद्युत स्थितिमाननी व्याख्या आ मुजब थाय, अनंत अंतरे थे एकम धन विद्युत भार ने विद्युत क्षेत्र ना कोई बिंदु सुधी लावा माटे विद्युत क्षेत्र ना स्थित बल विरुद्ध करवा पड़ता कार्य ने ते बिंदु आगळनो विद्युत स्थितिमान कहे छे। विद्युत स्थितिमाननी व्याख्या मुजब थाय, अनंत अंतरे थी एकम धन विद्युत भार ने विद्युत क्षेत्रना कोई बिंदु सुधी लावा माटे विद्युत क्षेत्रना स्थित बल विरुद्ध करवा पड़ता कार्य ने ते बिंदु आगळनो विद्युत स्थितिमान कहे छे। धारो के कोई आ धन विद्युत भार छे अने धन विद्युत भार नो आ विद्युत क्षेत्र छे। विद्युत क्षेत्र एटले धन विद्युत भार नी आकर्षवानी शक्ति जेटला विस्तारमां होय ए विस्तारने एनुं विद्युत क्षेत्र कहेवाय। तो आ विस्तारमां कोई ऋण विद्युत भार आवे तो ए पोतानी तरफ ए आकर्षी शके। तो आ धन विद्युत भार छे अने धन विद्युत भारनुं आ विद्युत क्षेत्र छे। जेम चुंबकने चुंबकीय क्षेत्र होय एम विद्युत भारने विद्युत क्षेत्र होय। चुंबकनी आकर्षवानी शक्ति जेटला विस्तारमां होय ए विस्तारने चुंबकनुं चुंबकीय क्षेत्र कहे छे। ए ज रीते विद्युत भार, धन विद्युत भार के ऋण विद्युत भार, तेनी आकर्षवानी शक्ति जेटला विस्तारमां होय ए विस्तारने एनुं विद्युत क्षेत्र कहे छे। तो आ धन विद्युत भारनुं विद्युत क्षेत्र छे एमां कोई बिंदु A छे, विद्युत क्षेत्रनुं कोई बिंदु A। हवे अनंत अंतर, तो अहीं अनंत अंतर छे अने अनंत अंतरे एकम धन विद्युत भार छे। एकम धन विद्युत भार, तो आ एकम धन विद्युत भार छे जे केटला अंतरे छे, एकम अनंत अंतरे। तो अनंत अंतरे रहेलो एकम धन विद्युत भार, हवे ए धन विद्युत भार अने आ धन विद्युत भार बंने वच्चे शुं थाय, अपाकर्षण थाय। तो अपाकर्षी प्रकारनुं स्थित विद्युत बल लागे छे। जो एक धन वीजभार होय एक ऋण वीजभार होय तो धन अने ऋण वीजभार सरळताथी नजीक लावी शकाय, परंतु अहीं अनंत अंतरे रहेला एकम धन विद्युत भारने आ धन विद्युत भारना क्षेत्रमां लावो छे। तो अपाकर्षी प्रकारनो स्थित विद्युत बल लागे छे एटले ए अपाकर्षी प्रकारना स्थित विद्युत बलनी विरुद्ध अहीं कार्य करवुं पड़े अने कार्य करीए तो ज आ धन विद्युत भारने विद्युत क्षेत्रना ए बिंदु सुधी लावी शकाय। तो आ एकम धन विद्युत भारने विद्युत क्षेत्रना कोई बिंदु सुधी लावुं छे तो पछी अपाकर्षी प्रकारनुं बल लागे छे, तो एना विरुद्ध कार्य करवुं पड़े अहीं लावा माटे, आपोआप लावी शकाय नहीं। अने ए जे कार्य करवुं पड़े आ विद्युत भारने विद्युत क्षेत्रना कोई बिंदु सुधी लावा माटे जे कार्य करवुं पड़े ए कार्यने विद्युत स्थितिमान कहे छे। हवे तमे व्याख्या सरळताथी समजी शकशो कि अनंत अंतरेथी एकम धन विद्युत भारने, तो अनंत अंतरेथी एकम धन विद्युत भारने विद्युत क्षेत्रना कोई बिंदु सुधी लावा माटे, तो विद्युत क्षेत्रना ए बिंदु सुधी आपणे अहीं लावो छे। तो विद्युत क्षेत्रना कोई बिंदु सुधी लावा माटे विद्युत क्षेत्रना स्थित बल विरुद्ध केवा प्रकारनुं बल लागे छे, अपाकर्षी प्रकारनुं स्थित विद्युत बल लागे छे। तो विद्युत क्षेत्रना स्थित बल विरुद्ध करवा पड़ता कार्यने ते बिंदु आगळनो विद्युत स्थितिमान कहे छे। तो आ विद्युत भारने अहीं लावा माटे एना पर कार्य करवुं पड़े अने ए कार्यने विद्युत स्थितिमान कहे छे। तो विद्युत स्थितिमाननुं सूत्र आ मुजब थाय, विद्युत स्थितिमान बराबर करवुं पड़तुं कार्य
भाग्या विद्युत भार। तो विद्युत भार पर करवू पड़तु कार्य एने विद्युत स्थितिमान कहवाय। विद्युत स्थितिमान माटे संकेत कैपिटल वी, करवा पड़ता कार्य माटे संकेत डब्ल्यू वर्क, अने विद्युत भार माटे संकेत क्यू। तो पछी विद्युत स्थितिमान नु सूत्र क्यूँ थाय, वी बराबर डब्ल्यू भाग्या क्यू। हवे विद्युत स्थितिमान नो एसआई एकम लेवो छे, तो एसआई एकम सूत्र उपरथी लखी शकाय। कार्य नो एसआई एकम जूल, अने नीचे विद्युत भार छे तो विद्युत भार नो एसआई एकम कूलम। तो पछी विद्युत स्थितिमान नो एसआई एकम कयो थाय, जूल प्रति कूलम। अने आ रीते पण लखी शकाय, जूल कूलम नी माइनस वन घात। अने आ रीते ना लखवो होय तो एने वोल्ट नो वी पण लखी शकाय, वोल्ट। तो इटालीना वैज्ञानिक एलेक्जेंड्रा वोल्टाना मानमां आ एकमने वोल्ट पण कहे छे। तो विद्युत स्थितिमाननो एसआई एकम जूल प्रति कूलम, अने जूल प्रति कूलम ना लखवो होय तो वोल्टनो वी पण लखी शकाय। तो जूल प्रति कूलम अथवा वोल्ट बन्नेमांथी गमे तेક લખીએ છે, મોટે ભાગે આપણે વોલ્ટ લખીએ છે। તો વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ જૂલ પ્રતિ કૂલમ અથવા વોલ્ટ છે। હવે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લઈએ। વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એની વ્યાખ્યા મુજબ આપી શકાય, એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે વિદ્યુત ક્ષેત્રના સ્થિત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને તે બે બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે। तो विद्युत स्थितिमानना तफावतनी व्याख्या मुजब थाय, एकम धन विद्युत भारने विद्युत क्षेत्रमां एक बिंदुथी बीजा बिंदु सुधी लई जवा माटे विद्युत क्षेत्रना स्थित बळ विरुद्ध करवा पड़ता कार्यने ते बे बिंदुओ वच्चेनो विद्युत स्थितिमानो तफावत कहे छे। तो प्रथम व्याख्या समझिए। धारो के आ धन विद्युत भार, धन विद्युत भारनो आ विद्युत क्षेत्र छे। હવે અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને એ બિંદુ સુધી લાવવું છે તો કરવું પડતું કાર્ય એને વિદ્યુત સ્થિતિમાન કહેવાય। હવે એકમ ધન વિદ્યુત ભારને અહીંયા લાવી દીધો છે, એ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના બીજા બિંદુ સુધી લઈ જવો છે, એથી બી સુધી લાવવો છે, એ આગળથી લાયા છે। હવે એ એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવો છે, અહીં લાવવો છે। તો એના માટે विद्युत क्षेत्र ना स्थित बल विरुद्ध जे कार्य करव पड़े ए कार्य ने विद्युत स्थितिमान नो तफावत कहे छे। बन्ने व्याख्या में फरक शू के अनंत अंतरे थी विद्युत भार विद्युत क्षेत्र में लाओ तो विद्युत स्थितिमान कहवाय, परंतु विद्युत क्षेत्र में एक बिंदु थी बीजा बिंदु सुधी विद्युत भार ने लई जवो होय तो जे कार्य करव पड़े ए कार्य ने विद्युत स्थितिमान नो तफावत कहे छे। हवे फरीथी व्याख्या जोईए, एकम धन विद्युत भार ने, तो आ एकम धन विद्युत भार, એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે તો એ બિંદુથી બી બિંદુ સુધી લાવવો છે। એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્ર, વિદ્યુત ક્ષેત્રમાં જ છે તો વિદ્યુત ક્ષેત્રમાં એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે વિદ્યુત ક્ષેત્રના સ્થિત બળ વિરુદ્ધ જે કાર્ય કરવું પડે, અહીં લાવવા માટે કાર્ય કરવું પડે, એ કાર્યને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે। તો વિદ્યુત સ્થિતિમાનના તફાવતનું સૂત્ર આ મુજબ થાય, विद्युत स्थितिमान नो तफावत बराबर करवू पड़तु कार्य भाग्या विद्युत भार।
હવે વિદ્યુત સ્થિતિમાનના તફાવત માટે ડેલ્ટા V સંકેત લખાય. વિદ્યુત સ્થિતિમાન માટે V અને વિદ્યુત સ્થિતિમાનના તફાવત માટે ડેલ્ટા V કરવું પડતું કાર્ય એટલે W અને વિદ્યુત ભાર એટલે Q. તો ડેલ્ટા V બરાબર W ભાગ્યા Q. સમીકરણ નંબર 1. હવે ધારો કે વિદ્યુત ક્ષેત્રમાં એ બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન, એ બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન VA છે અને એ જ રીતે B બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન વિદ્યુત સ્થિતિમાન VB છે, તો પછી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ડેલ્ટા V કેટલો થશે? તો VB માઇનસ VA જેટલો થાય. કે A બિંદુ આગળનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત VA છે, B બિંદુ આગળનું વીજ સ્થિતિમાન VB છે, તો પછી બે બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ડેલ્ટા V કેટલો થાય? VB માઇનસ VA. પરંતુ VB માઇનસ VA બરાબર V લખી શકાય, તો ડેલ્ટા V બરાબર V થાય. આ કિંમત સમીકરણ 1 માં મૂકો તો સમીકરણ 1 માં ડેલ્ટા V ની જગ્યાએ V મૂકો તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V બરાબર W ભાગ્યા Q. તો પછી વિદ્યુત સ્થિતિમાન જેવું જ આનું સૂત્ર થયું. વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર લખીએ તો પણ V બરાબર W ભાગ્યા Q અને વિદ્યુત સ્થિતિમાનના તફાવતનું સૂત્ર લખીએ તો પણ V બરાબર W ભાગ્યા Q. હવે SI એકમ પણ બંનેના સરખા, તો SI એકમ કયો થશે? કાર્યનો એકમ જૂલ, વિદ્યુતભારનો એકમ કુલંબ, તો SI એકમ જૂલ પ્રતિ કુલંબ. અને જૂલ પ્રતિ કુલમ ના લખવું હોય તો ઇટાલિયન વૈજ્ઞાનિક એલેક્ઝાન્ડ્રા વોલ્ટાના માનમાં એને વોલ્ટ પણ કહી શકાય, એટલે વોલ્ટનો વી પણ કહી શકાય. હવે એક વોલ્ટની આપણે વ્યાખ્યા લખવી છે. તો વિદ્યુત સ્થિતિમાનનો એસઆઈ એકમ જૂલ પ્રતિ કુલમ, જૂલ પ્રતિ કુલમ ના લખવો હોય તો શું લખી શકાય? વોલ્ટ. તો બંને એકમો સરખા છે, બંને એસઆઈ એકમો છે. હવે એક વોલ્ટ, તો એક વોલ્ટ બરાબર શું થાય? એક જૂલ જેટલું કાર્ય અને એક કુલમ જેટલો વિદ્યુતભાર. તો વિદ્યુત ક્ષેત્રમાં એક કુલમ વિદ્યુતભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે જો એક જૂલ કાર્ય કરવું પડતું હોય તો પછી એ બે બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલા વોલ્ટ કહેવાય? એક વોલ્ટ કહેવાય. ફરી પાછી વ્યાખ્યા જુઓ કે એક વોલ્ટની વ્યાખ્યા આપો. એક વોલ્ટ એટલે એક જૂલ ભાગ્યા એક કુલમ. કે વિદ્યુત ક્ષેત્રમાં એક કુલમ વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે જો એક જૂલ કાર્ય કરવું પડતું હોય તો એ બે બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એક વોલ્ટ થાય. હવે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટેનું સાધન વોલ્ટમીટર છે. વોલ્ટમીટરની મદદથી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપી શકાય અને એને પરિપથમાં દર્શાવવું હોય તો આ રીતે દર્શાવી શકાય. V રાઉન્ડ કરી એક છેડો પ્લસ એક છેડો માઇનસ. તો વિદ્યુત પ્રવાહ માપવા માટેનું સાધન એ મીટર છે, પરંતુ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટેનું સાધન કયું છે? વોલ્ટમીટર છે. હવે વિદ્યુત સ્થિતિમાનના તફાવત પર આધારિત આ રીતનું એક ઉદાહરણ છે. ઉદાહરણ 12.2 કે 12 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે બે કુલંબ વિદ્યુત ભારને લઈ જવા માટે કેટલું કાર્ય કરવું પડે? તો પ્રથમ રકમમાં આપેલી વસ્તુ નોંધીએ તો 12 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણને આપ્યો, તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V બરાબર 12 વોલ્ટ. બે બિંદુઓ વચ્ચે બે કુલમ વિદ્યુત ભાર, તો વિદ્યુત ભાર આપ્યો, તો વિદ્યુત ભાર Q બરાબર 2 કુલંબ લઈ જવા માટે કેટલું કાર્ય કરવું પડે? તો કાર્ય શોધવું છે, તો કાર્ય W બરાબર ક્વેશ્ચન માર્ક, એટલે કાર્ય આપણે શોધવું છે. તો પછી વિદ્યુત સ્થિતિમાનના તફાવતનું સૂત્ર મૂકે તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત
v बराबर w भाग्या q। હવે v ની કિંમત મૂકે તો v ની કિંમત કેટલી થાય? અહીં 12 વોલ્ટ, w કાર્ય શોધવું છે અને q, તો q કેટલા કુલમ છે? 2 કુલમ। તો પછી આ મુજબ લખી શકાય 12 ગુણ્યા 2, 2 અહીં આવશે ને, તો 12 ગુણ્યા 2 બરાબર w, તો 24 બરાબર w। તો કાર્ય w બરાબર 24 અને કાર્યનો SI એકમ કયો થાય? જૂલ થાય। તો કેટલું કાર્ય કરવું પડે? 24 જૂલ કાર્ય કરવું પડે। આ રીતનો પ્રશ્ન છે। વિદ્યુત પરિપથની રેખાકૃતિ દોરો અને પરિપથમાં વપરાતા વિદ્યુત ઘટકોની સંજ્ઞા દર્શાવો। તો આપણે વિદ્યુત પરિપથની રેખાકૃતિ દોરીએ। તો આ બેટરી છે। બેટરીમાં જે લાંબો છેડો હોય એ ધન છેડો કહેવાય અને જે ટૂંકો છેડો હોય એ છેડો ઋણ છેડો કહેવાશે। આગળ જતા અહીં કળ મૂકેલી છે, બંધ કળ। અહીં એ મીટર છે, એ મીટરનો એક છેડો પ્લસ એક છેડો માઇનસ, તો આ એ મીટર। અહીં બલ્બ મૂકેલ છે, વિદ્યુત બલ્બ। અને આ રીતે પરિપથ પૂર્ણ કરેલ છે। તો આ વિદ્યુત પરિપથ, એમાં જુદા જુદા 4 વિદ્યુત ઘટકો જોડેલા છે, બેટરી, કળ, એમીટર અને બલ્બ। આના સિવાય બીજા વિદ્યુત ઘટકો પણ જોડી શકાય। હવે પરિપથમાં આપણે દિશા દર્શાવવાની આવે તો વિદ્યુત પ્રવાહની દિશા, સાચી દિશા એ ઇલેક્ટ્રોન પ્રવાહની દિશા છે જે ઋણથી ધન તરફ હોય, પરંતુ આપણે રહેવાજિક દિશા જ દર્શાવે છે, રૂઢિગત દિશા, જૂની રૂઢિ મુજબની દિશા એટલે કે ધનથી ઋણ તરફ। તો તમારે કોઈ પણ પરિપથમાં દિશા દર્શાવવી હોય તો બેટરીના ધન છેડાથી શરૂઆત કરવાની અને ઋણ છેડા તરફ જવાની। તો બેટરીના ધન છેડાથી શરૂ કરીએ તો ઋણ છેડા તરફ તીર બતાવવાના, તો આ શું થશે? પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવે છે। તો અહીં જુદા જુદા 5-4 ઘટકો જોડ્યા છે, તો એના સિવાય બીજા ઘટકો પણ પરિપથમાં જોડી શકાય। તો અહીં લખ્યું છે કે વિદ્યુત પરિપથની રેખાકૃતિ દોરો, તો આ વિદ્યુત પરિપથની રેખાકૃતિ દોરી। હવે પરિપથમાં વપરાતા વિદ્યુત ઘટકોની સંજ્ઞા દર્શાવો, તો પરિપથમાં અહીં જુદા જુદા 4 વિદ્યુત ઘટકો બતાવેલા છે, એવા ઘણા વિદ્યુત ઘટકો છે, તો એની સંજ્ઞા દર્શાવીએ। પરિપથમાં આપણે વિદ્યુત કોષ દર્શાવવો છે, વિદ્યુત કોષ એટલે સેલ। તો વિદ્યુત કોષ દર્શાવવો હોય તો એને આ રીતે દર્શાવી શકાય, એક ધન છેડો એક ઋણ છેડો, લાંબો છેડો હોય એને ધન કહેવાય, ટૂંકો છેડો હોય એને ઋણ કહેવાય। તો વિદ્યુત કોષની આકૃતિ આ મુજબ થશે। પછી બેટરી, તો એકથી વધુ વિદ્યુત કોષો જોડીએ ને તો બેટરી બને, તો આ એક વિદ્યુત કોષ, એની સાથે આ બીજો વિદ્યુત કોષ જોડો, આ ત્રીજો વિદ્યુત કોષ, એકથી વધુ વિદ્યુત કોષોનું સંયોજન એને શું કહીએ છે? બેટરી। બેટરીમાં એક છેડો પ્લસ અને ટૂંકો છેડો હોય એ માઇનસ। પછી ચલિત બેટરી, તો પરિપથમાં ચલિત બેટરી કેવી રીતે દર્શાવાય? તો આ એક વિદ્યુત કોષ, આ બીજો વિદ્યુત કોષ, આ ત્રીજો વિદ્યુત કોષ, એક છેડો પ્લસ એક છેડો માઇનસ, પણ આ રીતે તીર દર્શાવો તો એ ચલિત બેટરી બતાવે છે, જે એવું દર્શાવે છે કે આ બેટરીના વોલ્ટેજમાં તમે વધઘટ કરી શકો। એના પછી બંધ કળ અથવા સ્વિચ, કળ એ સ્વિચ જેવું કામ કરે છે, બંધ કળ અથવા સ્વિચ, પણ એ સ્વિચ કેવી બતાવે છે? ઓન સ્વિચ કહેવાય। જેમ કે અહીં મેં કળ મૂકી તો આ કળ બંધ છે, અંદર ટપકું મૂકેલું હોય તો એ બંધ કળ બતાવે છે, એનો એટલે કે સ્વિચ ચાલુ છે, ઓન છે। હવે ખુલ્લી કળ અથવા એને ઓફ સ્વિચ પણ કહેવાય, બંધ કળ હોય તો એને ઓન સ્વિચ બોલીશું અને ખુલ્લી કળ હોય તો એને ઓફ સ્વિચ, એટલે કળમાં વચ્ચે ટપકું ના મૂકીએ તો એ ઓફ સ્વિચ છે, એનો મતલબ કે પરિપથમાં પ્રવાહ વહેતો નથી। તો તમે એક બાબત એ પણ યાદ રાખો છો કે પરિપથમાં જો તમે અહીં બંધ કળ બતાવો છો તો પછી વિદ્યુત પ્રવાહની નિશાની બતાવવાની, કઈ દિશામાં વહે છે, પરંતુ જો અહીં કળ ખુલ્લી રાખો છો તો પછી પરિપથમાં પ્રવાહ વહેતો નથી, એટલે પછી આ તીર દર્શાવવાના નહીં।
એટલે એક આ બાબત ધ્યાનમાં રાખો છો. તીર ક્યારે દર્શાવો છો? કળ બંધ હોય ત્યારે, ત્યારે વિદ્યુત પ્રવાહનું નિર્માણ થાય. એના પછી જોડાણ તાર, જોડેલા તાર. તો જોડેલા તારનો સંકેત આ મુજબ થાય કે તારનો અહીં જોઈન્ટ કરેલો છે એટલે જોડેલા તાર છે. પછી જોડાણ વગર એકબીજા ઉપરથી પસાર થતા તાર. તાર જોડેલા નથી, જોઈન્ટ નથી કરેલા, પરંતુ એકબીજા ઉપરથી ખાલી પસાર થાય છે. તો એને આ રીતે દર્શાવીશું, આ રીતે. તો આ રીતનો સંકેત આપેલો હોય તો એમ સમજવું કે તાર જોડેલા નથી, પરંતુ એકબીજા ઉપરથી પસાર થાય છે. પછી અવરોધ. તો અવરોધની સંજ્ઞા આ રીતે દર્શાવાય અને એને અહીં આર લખાય છે. અવરોધ એ શું છે? વિદ્યુત પ્રવાહનો વિરોધ કરતું સાધન છે. પછી ચલિત અવરોધ. તો ચલિત અવરોધની સંજ્ઞા આ મુજબ લખાશે. વચ્ચે તીર દર્શાવો. તો શું બતાવે? ચલિત અવરોધ. તો પરિપથના વોલ્ટેજમાં વધઘટ કર્યા સિવાય પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું નિયંત્રણ કરવું છે તો એ વખતે ચલિત અવરોધ વપરાય છે. પછી રિહોસ્ટેટ. તો રિહોસ્ટેટ એક પ્રકારનો ચલિત અવરોધ જ કહી શકાય. એટલે કે પરિપથમાં તમારે અવરોધ બદલવો છે, સતત અવરોધ બદલતા રહેવું છે, તો પછી રિહોસ્ટેટ વપરાય છે. એ જ પ્રમાણે એમીટર. તો પરિપથમાં વિદ્યુત પ્રવાહ માપવા માટેનું સાધન એમીટર, કે જે વિદ્યુત પ્રવાહ માપે છે. તો એ લખી રાઉન્ડ કરી એક છેડો પ્લસ એક છેડો માઇનસ. પછી ગેલ્વેનોમીટર. તો ગેલ્વેનોમીટર માટે જી, જીની ફરતે રાઉન્ડ કરી એક છેડો પ્લસ એક છેડો માઇનસ. ગેલ્વેનોમીટર એ શું કરે છે? વિદ્યુત પ્રવાહની ફક્ત હાજરી દર્શાવે છે, વિદ્યુત પ્રવાહ માપતો નથી. પછી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટેનું સાધન એટલે વોલ્ટમીટર. તો વોલ્ટમીટરને દર્શાવવું છે તો આ રીતે દર્શાવી શકાય. વી લખી એક છેડો પ્લસ એક છેડો માઇનસ એ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપે છે. પછી પરિપથમાં બલ્બ દર્શાવવો છે તો બલ્બને આ રીતે દર્શાવી શકાય. પરિપથમાં મેં દર્શાવ્યું છે, આ રીતે પણ તમે બલ્બ દર્શાવી શકો અથવા તમે બલ્બ દોરી પણ શકો. અને વચ્ચે આવું ગૂંચળું હોય એમાં આ રીતનું જોડાણ કરેલું હોય તો વચ્ચે આ જે ગૂંચળું છે ને એને ફિલામેન્ટ કહેવાય છે. અને એ ફિલામેન્ટ એ ટંગસ્ટનનો, ટંગસ્ટન જેવી ધાતુનો બનેલો હોય છે. ફરી પાછું જોઈ લો કે પરિપથમાં વિદ્યુત કોષની સંજ્ઞા આ મુજબ રહેશે, એક છેડો પ્લસ એક છેડો માઇનસ. બેટરી હોય તો એકથી વધુ વિદ્યુત કોષોનું સંયોજન હોય એને બેટરી કહેવાય. ચલિત બેટરી આ રીતે તીર દર્શાવેલું હોય એટલે આ બેટરીના વોલ્ટેજમાં તમે વધઘટ કરી શકો. બંધ કળ અથવા એને ઓન સ્વિચ પણ કહેવાય, જેમાં વચ્ચે ટપકું મૂકેલું હોય. ખુલ્લી કળ અથવા એને ઓફ સ્વિચ કહેવાય, તો ઓફ સ્વિચમાં વચ્ચે ટપકું મૂકેલું હોતું નથી. જોડેલા તાર એટલે જોઈન્ટ તાર, તેની સંજ્ઞા આ મુજબ રહેશે. અને જોડાણ વગર એકબીજા ઉપરથી પસાર થતા તાર, તો એની સંજ્ઞા આ મુજબ છે. પછી અવરોધ. તો અવરોધની સંજ્ઞા આપણે આ રીતે દર્શાવીશું, અહીં આર લખીશું. ચલિત અવરોધ. તો ચલિત અવરોધમાં વચ્ચે તીર દોરીશું એટલે કે પરિપથમાં વોલ્ટેજ બદલ્યા સિવાય વિદ્યુત પ્રવાહનું નિયંત્રણ કરવા માટે ચલિત અવરોધ વપરાય. રિયોસ્ટેટ એ પરિપથમાં અવરોધ બદલતા રહેવું હોય તો રિયોસ્ટેટ વપરાય. પછી એ મીટર. તો એ મીટર એટલે એ લખી એક છેડો પ્લસ માઇનસ. એ મીટર એ શું બતાવે છે? પરિપથમાં વિદ્યુત પ્રવાહ માપે છે. ગેલ્વેનોમીટર એ પરિપથમાં વિદ્યુત પ્રવાહની હાજરી દર્શાવે છે. વોલ્ટમીટર એ પરિપથમાં બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપે છે. અને અહીં બલ્બનો સંકેત. તો આ રીતે વિદ્યુત ઘટકોની સંજ્ઞા દર્શાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણનો ભાગ 2 અહીં પૂર્ણ કરીએ છીએ અને હવે પછીના મુદ્દા ભાગ 3 માં લઈશું.